હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું સાઉથ ગુજરાતના ખૂબ જ ફેમસ એવા કેળા અને મેથીના ભજીયા. આ ભજીયા સાઉથ ગુજરાતમાં દરેક પ્રસંગમાં બનાવવામાં આવે છે. એના વગર જાણે કોઈ પણ પ્રસંગ જ કમ્પ્લીટ નથી માનવામાં આવતો. દરેક લગ્ન પ્રસંગમાં તમને આ કેળા મેથીના ભજીયા ચોક્કસ જોવા મળશે. આજે આપણે પરફેક્ટ માપ સાથે આ ભજીયા બનાવવાનું શીખીશું અને એને બનાવતી વખતે તમારે કઈ ભૂલ ના કરવી એ પણ હું તમને ડ્યુરિંગ વિડીયો જ જણાવીશ. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ આ કેળા અને મેથીના ભજીયા ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા મેં એક નાની ખાંડી લઈ લીધી છે. એમાં આપણે 1.5 ટેબલ સ્પૂન એટલે કે 1.5 મોટી ચમચી સૂકા ધાણા અને 1 ટેબલ સ્પૂન જેટલા કાળા મરી ઉમેરી દઈશું. હવે આ બંનેને આપણે થોડા અધકચરા એવા વાટી લઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો થોડા અધકચરા એવા બંનેને મેં વાટી લીધા છે. ખાતી વખતે મોઢામાં આવવા જોઈએ તો જ આ ભજીયાનો જે સ્વાદ છે એ સરસ આવશે. બિલકુલ પણ એનો પાવડર નથી કરવાનો. હવે એક બાઉલમાં આપણે 3 મીડિયમ સાઇઝના પાકેલા કેળા છોલીને લઈ લઈશું. અહીંયા મેં 3 મીડિયમ સાઇઝના કેળા લીધા છે. જો તમે નાના લેતા હોય તો તમારે 4 કેળા લેવાના છે. અને કેળા જે છે એકદમ સરસ પાકેલા હોય એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા 3 કેળાને છોલીને હું બાઉલમાં લઈ લઉં છું. હવે આપણે હાથને બરાબર ધોઈને ક્લીન કરીને 3 કેળાને આ રીતે મેશ કરી લેવાના છે. હાથને મેં પહેલાં ડેટોલ હેન્ડવોશથી ક્લીન કરી લીધા છે. એ પછી જ હું આ પ્રોસેસ કરું છું. તમે ચાહો તો મેશરથી પણ એને મેશ કરી શકો છો. તો કેળા મેશ થઈ ગયા છે. હવે આપણે એની અંદર ધોઈને ઝીણી સમારેલી મેથીની ભાજી એડ કરીશું. આજે 200 ml વાળો મારો મેઝરિંગ કપ છે એવા 4 કપ ભરીને મેં બારીક કાપેલી મેથી લીધી છે. પહેલાં મેથીને મેં કાપી લીધી હતી, એ પછી કપમાં ભરીને 4 કપ માપીને ધોઈને લીધી છે. તો મેથી ઉમેરી લીધા પછી હવે આપણે એની અંદર 4 કપ જેટલું જ બેસન ઉમેરીશું. જે કપથી મેં 200 ml વાળા કપથી જ મેં 4 કપ મેથી માપી હતી એ જ કપથી માપીને 4 કપ મેં બેસન લીધો છે. અને બેસન મેં ફ્રેશ પેકેટમાંથી તોડીને ચાળ્યા વગર જ લીધો છે. જો તમે ચાળેલો બેસન લેશો તો તમારે 5 કપ લેવાનો છે, કારણ કે ચાળેલો બેસન અને ચાળ્યા વગરના બેસનનું મેઝરમેન્ટ અલગ આવે છે. હવે આપણે 1/4 કપ જેટલો આમાં ચોખાનો લોટ ઉમેરી દઈશું. આનાથી ભજીયા તેલ પણ નહીં પીવે અને ક્રિસ્પી પણ બનશે. જે વાટેલા આપણે કાળા મરી અને ધાણા હતા સૂકા એ પણ એડ કરી દઈએ. 1.5 ટેબલ સ્પૂન જેટલી આપણે 1.5 ટેબલ સ્પૂન જેટલી ફ્રેશ આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. 1/4 ટીસ્પૂન જેટલી આપણે એમાં હિંગ ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન આપણે એમાં કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. 1 ચમચી એટલે કે 1 ટીસ્પૂન આપણે લીલી વરિયાળી ઉમેરીશું. 1 ચમચી એમાં આપણે હળદર ઉમેરી દઈશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરવાનું છે. અત્યારે મેં 1 ચમચી ઉમેર્યું છે, પછીથી ઓછું લાગે તો બીજું પણ ઉમેરી શકાય છે. તો આ બધી જ વસ્તુને આપણે હાથથી બરાબર મિક્સ કરી લઈએ. આ ભજીયા બનાવતી વખતે એક વાત તમારે ખાસ ધ્યાન રાખવાની છે, બિલકુલ પણ એમાં પાણીનો યુઝ નથી કરવાનો. કેળાથી જ આ ખીરાનું બાઇન્ડિંગ લાવવાનું છે. જો તમને ખીરું સૂકું લાગે તો કેળું જ મેશ કરીને ઉમેરવાનું છે. ઘણા લોકો પાણી ઉમેરીને એનું ખીરું બનાવે છે, તો એ ભૂલ તમારે નથી કરવાની. તો તમે જોઈ જ શકો છો બિલકુલ પણ એમાં મેં પાણી નથી ઉમેર્યું. મેથી પણ ધોયેલી હતી, એમાં પણ થોડું પાણી હતું અને કેળું ઉમેર્યું છે તો એનાથી જ પરફેક્ટ બાઇન્ડિંગ આવ્યું છે. એક્સ્ટ્રા મારિયામાં કેળા કે બેસન કે મેથી કંઈ જ એડ કરવાની જરૂર નથી પડી. બસ થોડું મીઠું ઓછું લાગ્યું તો મેં અડધી ચમચી મીઠું એમાં બીજું એડ કર્યું છે. અને 1 ચપટી જેટલું આપણે હવે એમાં ખાવાનો સોડા ઉમેરી દઈશું. જે બેકિંગ સોડા આવે છે એ ઉમેરવાનો છે. હવે ફરીથી આપણે બધું જ મિક્સ કરી લઈએ. ખીરુંની જે કન્સિસ્ટન્સી છે એકદમ પતલી નથી કરવાની. હાથથી પકડીને આપણે તેલમાં ખીરું મૂકી શકીએ એ રીતની મીડિયમ લૂઝ કન્સિસ્ટન્સી રાખીશું. અને તેલ પણ મેં ગેસ પર ગરમ કરવા મૂકી દીધું છે. તેલ જ્યારે સરસ ગરમ થઈ જાય ત્યારે આપણે જે ખીરું છે એને આપણે આ રીતે હાથથી પકડીને આંગળીની મદદથી તેલમાં અનઇવનલી ભજીયા મૂકીશું. આ જે ભજીયા છે પરફેક્ટ મેથીના ગોટાની જેમ ગોળ નથી હોતા. અનઇવન શેપમાં થોડા લાંબા લાંબા જ હોય છે. તો અહીંયા હું એક વખતમાં કડાઈમાં જેટલા આવી શકે એટલા ભજીયા એડ કરી દઉં છું. અમુક સેકન્ડ થઈ જાય એ પછી આપણે આ રીતે જારાથી ભજીયાને ઉલટ પલટ કરતા રહીને જ્યાં સુધી એ લાઇટ ગોલ્ડન તળાઈ ના જાય ત્યાં સુધી તળી લેવાના છે. 4 થી 5 મિનિટ થઈ ગયા પછી જ્યારે આપણા ભજીયા આ રીતે સરસ ગોલ્ડન બ્રાઉન થઈ જાય તો આપણે જારાની મદદથી એને એક્સ્ટ્રા તેલ નિતારીને એક ટીશ્યુ પેપર પર લઈ લઈશું. સેમ એ જ રીતે મેં બીજા બેચના પણ ભજીયા તળી લીધા છે. એ પણ આપણે ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈએ. આટલા મેઝરમેન્ટમાં આવા 4 બેચ ભજીયા રેડી થશે.
અને તમે જોઈ જ શકો છો એકદમ ક્રિસ્પી અને પરફેક્ટ ભજીયા બન્યા છે. તો તમે રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. હવે આ ભજીયાને આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈએ. એમ તો આ ભજીયા એમને એકલા ખાશો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે, પણ તમે ચાહો તો એને ચા સાથે, બેસનની કઢી સાથે, ગ્રીન ચટણી કે કેચઅપ સાથે પણ ખાઈ શકો છો. તો એક ભજીયું અહીંયા હું તમને તોડીને પણ બતાવું છું કે ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ છે. તો જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.